So welcome to our channel Namaste from America. અમારો આ વિડીયો ને તમે ઘણો બધો લવ આપો છો. અમે વેરી વેરી થેન્કફુલ. બાય ધ વે, મારું નામ છે કોમલ. હિંમતભાઈ પટેલ. મારું નામ છે કહાની પટેલ. આજે સન્ડે છે અને અચાનક અમને કઈક ન્યૂઝ મળ્યા જે તમે બ્લોગમાં પૂરો બ્લોગ જોજો, તમને ખ્યાલ ખબર પડશે કે શું થયું આજે અમારી વાડીમાં. શું થયું? ખોટું નહી, મને થોડી ખબર હતી પડી જાની માટે સિંગુ અમારે કહાની જો મને ભેગી કરો. કહાની તારી સિંગુ ટ્રેક્ટર માં મૂકી દે. અરે બહુ સેડ વસ્તુ થઈ યાર. તો અમારે યાર માંડ માંડ મોટો કિલો હતો. હજી અમે આગલા વિડીયોમાં તમને બતાવ્યો હતો અમારા સરગવ. આઈ નો હમણાં જ વિડીયો બનાવ્યો આનો. બે વર્ષમાં આવો મોટો ઝાડ થઈ ગયો. આ બે વર્ષની મહેનત જતી રહી. ના વાંધો નહીં, તો અહીંયા થળિયું છે ને. હા અહીંયા થશે મોટું. અચ્છા થળિયામાંથી થશે. હજી આનો છે ને, હજી કાઢતી મારે ભાવી જવું છે એટલે બે થઈ જાય ને. એટલે આગળ પાછળ કાલે જબરજસ્ત પવન આવ્યો હતો. ચાર પાંચ દિવસ વરસાદ પવન બહુ જ હતો અને અમારે કોમ્બલ ને કલ્પેશ ને એ તો બહાર ગયા હતા. અને એના ધંધાથી, કારણ કે પોતાનો બિઝનેસ છે એટલે એને અવારનવાર બહાર જવાનું થતું હોય છે. અરે હું તો પાછા બેઠો હતો ત્યાં કલ્પેશ આવ્યો હોય કે પપ્પા તમારો સરગવો તો પડી ગયો છે. હા અરે અરે, મેં કીધું મને તો આમ અંદર ફાળ પડી. મેં કીધું સરગવો બહુ ક્યારે પડી ગયો કે તો હવે આખો બટકી જ ગયો. એટલે આ બટાક અરે વાહ કેટલી વધી સિંગ. હમણાં સરગવાની સિંગો બહુ આવી છે અને કાણી ને મારે 15-20 દિવસ સુધી સાખર છે સરગવાનું. તો પડી ગયો હવે એકારે બધું સિંગો થઈ ગયું. કાણી બી સાખરી ખાનું અત્યારે અમને રોજ સરગવાની શાક ખાવાનું. હા એટલે વાત થઈ રહી ને. ભાઈ ડ્રાય થઈ જાય. જો આ કેટલી બધી સિંગો આવી હતી એમ કીધું હમણાં કહાની ને પવન બહુ છે, વાદળી બહુ છે, પણ હરકો તો યાદ નતો આવતો કે પડી જાય એમ. તો અહીંયા દિવાળી નો વસ્તુ હતો એટલે કીધું નહીં પડે, પણ આ તો બટાકણા હોય ને એટલે પડી ગયો છે. સિંગ રહી ગયું છે દેખાય. એટલા માટે મારા ત્રિકમ ને નાની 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 બાવડી અમે તૈયાર કરી દીધું છે. ચાલો હવે અમે પાછું આજે જોજે. જો ભાઈ અમારા ઓજારો છે બધા ઓટોમેટિક. હવે આપણે ફટાફટ કાપવાની. હવે તમને જો ખબર પડે કેવી રીતે કાપે કાપીએ છીએ. પવન કરવામાં લાગા કામ છે. હવે એવું છે કે ફેંકી દેવું પડશે. ના એટલે થોડા એમ કે છું ભાઈએ Thank you.
પણ લઈ લઈએ જો તો પગ પર ના એ પોરીડામાં છે ને હરકવો વાવો હોય શાકભાજી માટે તો આ હરકવો અમારા ઘરે આખો મોટો ઝાડ પડી ગયો છે જેને વાવું હોય એ ડાળ લઈ જાવ અને એક ડાળખી રોપશો ને તો પણ સરસ વરસદીમાં હરકવો આવવા માંડે છે અને વરસદીમાં તો તમે શાક ખાતા થઈ જશો સરગવાની કઢી કાઠિયાવાડી કઢી બહુ જ ભગવાનને ભાવતી હતી ભગવાને સરગવાની કઢી બહુ ભાવતી હતી બહુ જ પ્યારી હતી ચલ ચાલુ કરીને કર દે ચાલુ બીજે ખેતર આજ મારું બળદ ગાડું બીજે ખેતર ગયું છે બીજાના ખેતરમાં ભાઈ પડી ગયો અત્યારે તું વાંધો નહીં લઈ જાય થોડી પડી ગઈ રસ્તામાં લઈ લેવાની હા એક મિનિટ જો આ બધું અહીંયા ગાર્બેજ ભેગું કરી દીધું છે ત્યાં અમારે બધું મૂકી દેવાનું હોય અને પછી સિટી નું આપણે ટ્યુઝડે કયા દિવસે આવશે ટ્યુઝડે અને હા ટ્યુઝડે અને સેટરડે એટલે બે દિવસ એને સેટરડે આવે પણ યસ તો સેટરડે એટલે કાલે તો આવ્યું હશે માઇન બગુલ બલ્ક મીન્સ ઇટ્સ લાઈક ગાર્બેજ કેન લાઈક ઓલ ઓફ યુ નો ગાઈસ બધા લાગ્યા દેવો એમને નથી ખબર તું બતાવી દેજે ગાર્બેજ કેન કયું હોય બોલો બોલો હું તમને બતાવું ગાર્બેજ રિસાયકલ વાળું કયું દાદાઓ દીકરી ઉપડ્યા ખેતર માં લઈ લે ટ્રેક્ટર ચલો ભાઈ આગળ